ઓકે, હાય રાજુ મામા, સારો આપણે અગેન વાત કરી રહ્યા છે. ઓકે, હા. આ ગુરુ પૂર્ણિમા આવી રહી છે, તો મને તમને પૂછવું તો કે જૈનિઝમમાં ગુરુની વ્યાખ્યા શું છે? બીકોઝ લાસ્ટ ટાઈમ આપણે વાત કરતા હતા ત્યારે તમે કંઈક મેન્શન કરેલું ગુરુ બાબત, તો મને પૂછવું તો પણ ત્યારે રહી ગયું. તો જૈનિઝમમાં ગુરુ એટલે કઈ રીતે એ લોકો ડિસ્ક્રાઇબ કરે છે અને શું છે વધારે કોને? ગુરુ શબ્દની વ્યાખ્યા કરતા એમ કહેવામાં આવ્યું છે કે ઘણા બધા જૈનિઝમમાં ગ્રંથો છે જે ગુરુ વિશેનું વિશેષ રીતે કહે છે કે ગુરુનું મહિમા શું. તો એમ કે છે કે ગુરુ વિના તમે કોઈ સાધના પથમાં આગળ ન વધી શકો. બહુ એવા રેર કેસ હોય છે, જેવી રીતે તીર્થંકર ભગવંતો છે, તો એ લોકો સ્વયં સમબુદ્ધાણમ એમ કહેવાય, એમનું એક વિશેષણ છે, પોતાની મેળે પોતે બુદ્ધ થાય, એ પોતે પોતાનો બોધ પામે. પણ એમાં બી પૂર્વની આરાધના વખતે એના ગુરુ તો હોય જ છે. એટલે એ જે આત્મામાં સંસ્કાર છે તેમાં ગુરુનો ઓલરેડી એક કન્ટ્રીબ્યુશન હતું. પણ જ્યારે તીર્થંકર પોતે જે ભાવમાં તીર્થંકર બને એ વખતે એ લોકો સ્વયં સંબુદ્ધાણમ હોય છે. એટલે એને કોઈ ને કે કોઈ ગુરુ પાસે જાઓ, હું એમની પાસે દીક્ષા લઉં, એવું નથી હોતું. પણ એ લોકો તો દીક્ષા લે છે ને કોઈની નીચે, એ તીર્થંકરના ભાવમાં. ના, તીર્થંકર જે દીક્ષા લે ને એ સ્વયં સંબુદ્ધાણમ, એટલે પોતાની મેળે પોતે દીક્ષા લે, કારણ પોતે 3 જ્ઞાન સાથે આવે છે. એને પૂર્વની બહુ મોટી એમની સાધના હોય છે. એટલે કોઈ બી તીર્થંકર હોય એ પોતે કોઈ ગુરુ પાસે દીક્ષા ન લે, પોતે લે, એની સાથે કોઈક લે. જેવી રીતે મહાવીર સ્વામી ભગવાન એકલા લીધેલી, પણ બીજા બધા તીર્થંકરો ઘણા 1000ની સાથે લીધી, કોઈ 500ની સાથે લીધી. પણ નોબડી ઇઝ ધ ગુરુ કે ચલો તીર્થંકર ભગવાન એમને કે ગુરુ મારે શું કરવું, બીકોઝ દે આર સ્વયં સમબુદ્ધાણમ, પોતે પોતાની મેળે બુદ્ધ થાય, પોતે પોતાની સાધના કરે, કારણ કે એ ટાઈપનું એમનું વિશિષ્ટ આરાધના હોય છે. આઈ થિંક લાઈક મહાવીર સ્વામીની વાત કરીએ તો એઝ ફાર એઝ આઈ અન્ડરસ્ટેન્ડ, મારું રોંગ હોઈ શકે, કે એમના પેરેન્ટ્સ કોઈ જૈન જ હતા અને કોઈ જૈન મહારાજ સાહેબનો સાંભળતા હશે, જે પહેલા તીર્થંકરને એસ્ટાબ્લિશ કરતા. એટલે એમ છે કે પાર્શ્વનાથ ભગવાનનું ત્યારે શાસન ચાલતું હતું 23માં. ત્યારે જે ત્રિશલા ક્ષત્રિયાણી ને સિદ્ધાર્થ મહારાજા એ લોકો પાર્શ્વનાથ ભગવાનને ફોલો કરતા હતા. એટલે ઓબ્વિયસલી એમના કોઈ સાધુ હોય એમને એ લોકો વંદને કરતા હોય, બધું હોય. પણ જ્યારે ભગવાન મહાવીર પોતે દીક્ષા લે, એમનો દીક્ષાનો સમય થાય ને દેવ આવે, લોકાંતિક દેવ, કે તમે તીર્થની પ્રવર્તના કરો, તો તીર્થંકરનું લોકોત્તર છે, એ લોકો પોતે તીર્થની પ્રવર્તના કરે, તીર્થ સ્થાપે. એ વખતે એને કોઈ ગુરુ ન હોય તો ગુરુ કરતા પહેલા એ કયા ઊંચા લેવલ પર છે એ એક્સેપ્શન છે. બાકી બીજું બધું મને સમજ પડ્યું કે ઊંચા લેવલ પર છે, તો સોસાયટી કેવી રીતે રિસ્પોન્ડ કરે કે એના પેરેન્ટ્સ ને બધું એમ નહીં કે તારાથી કેવી રીતે એકલા દીક્ષા લેવાય? એ લોકોને ખબર હોય કે આ તીર્થંકર ભાવ છે. હા, એવું છે કે જ્યારે ભગવાન અવતરે ને એ રાત્રે જ, એટલે એક દિવસના નથી થયા, ત્યારે ઇન્દ્ર ભગવાનને લઈને, આટલા નાના ભગવાન, ન્યુલી બોર્ન ભગવાનને લઈને મેરુ પર્વત પર જાય. મેરુ પર્વત પર જઈને લાખો કળશો, કરોડ કળશ એમ તો, એમના ઉપર આપણે જેમ પક્ષાલ કરીએ ને એમ એમને ભગવાનને નવડાવે. વિચાર કરો, આપણે એક દિવસનો છોકરો, એના પર 1 ગ્લાસ પાણી બી નાખી શકીએ? ડુ યુ થિંક વી કેન થિંક ઓફ ડુઈંગ ઇટ? ધેટ્સ ફાઇન, પણ મને તો આ મેરુ આ રીતનું, એટલે એવું છે કે એ વિશિષ્ટ પુણ્ય સાથે આવે છે. એમની શક્તિ કેવી, તો એક એક્ઝામ્પલ આપે છે કે કોઈ વાર નહીં ને ઇન્દ્ર ભગવાનને ખોળામાં મૂકે અને બધા પક્ષાલ કરતા હોય, તો ઇન્દ્રને વિચાર આવ્યો કે ભગવાન આટલા નાના, આટલા મોટા મોટા કળશો, આપણા કળશ જેવા નહીં, એ જે હ્યુજ કળશો, અને બધા ઇન્દ્રોના જુદા જુદા લોકો કળશ કરે, કે ભગવાનને કેવી રીતે સહી શકશે? ખાલી આટલું વિચાર આવ્યો. ભગવાને શું કર્યું, પોતાનો રાઈટ ફીટનો અંગૂઠો મેરુને ટચ કર્યો. પહેલા તો એના ખોળામાં હતા, ખોળામાંથી 12 પગ રાખીને ટચ કર્યો. એ ટચ કર્યો તો મેરુ પર્વત એટલો મોટો છે ને એ આખો ઝૂમવા માંડ્યો, લાઈક ટ્રીની ટ્રંક ઝૂમવા માંડે ને બહુ હવા આવે તો, એવી રીતે. તો દેટ ઇઝ અ કાઇન્ડ ઓફ શક્તિ તીર્થંકર હેઝ. એટલે એ ચીજ જ બહુ જુદી વાત છે. જ્યારે ગુરુનું એટલું બધું આપણામાં મહત્વ છે કે એમ કે છે કે બની શકે ને તો જરૂર પડે તો 12 વર્ષ સુધી તમે ગુરુની શોધ કરજો કે સાચા ગુરુ કયા,
મારે માટે શું ઉચિત ગુરુ છે. પણ સાચા ગુરુ મળી જાય પછી તમે એકદમ એના પર જેમ કે સમર્પણ કરજો, સમર્પિત થજો. એટલે એમ કે યુ બી વેરી કેરફુલ ઇન સિલેક્ટિંગ ગુરુ. કારણ ગુરુ હોય એટલે પૂરેપૂરું સમર્પણ તમારે કરવાનું હોય. એના પહેલા તમે સમજી લો કે તમારા આત્મા માટે સાચું કરવા વાળા એટલે એના માટે તમારે પોતાએ સમજવું પડે મારા આત્મા માટે શું. શરીર માટે જે છે એ વિચારવાનું નહીં કે આત્મા માટે મારું સારું શું, એમ સમજીને ગુરુ માટે તમારે સમર્પણ કરવાનું છે. કઈ રીતે આપણને ગુરુ ખબર પડે? લાઈક તમે કોઈ એકદમ લાઈક એકદમ ચોક્કસ રીતે ગુરુ સિલેક્ટ કરવાના તો કઈ છે ડિટેલ્સ? એટલે પહેલા તો એમ સમજવાનું હોય કે તમારો ઉદ્દેશ્ય શું છે, તમારું ટાર્ગેટ હોવું જોઈએ કે તમે મનુષ્ય ભાવમાં આવ્યો, તમારે શું કરવાનું છે. ખાધું પીધું મજા કરવી એ કરવાની છે કે આત્મા છે, આત્મા અનાદિકાળથી ફરે છે. આ એક ભાવમાં મનુષ્ય જન્મ મળ્યો, જૈન ધર્મ મળ્યો, બીજું બધું સામગ્રી મળી. હોઈ શકે કે ફ્યુચરમાં પાછું તિર્યંશમાં જઈશ કે નરકમાં જઈશ. આ બધું જે 4 ગતિના સમજણ જો હોય ને તો એને એમ સમજાય કે મને એક લોટરી લાગી છે. હું મનુષ્ય જન્મ આવ્યો એ મને લોટરી લાગી છે. ધેટ લોટરી ઇનફ મની મને મળ્યા એમ સમજો કે કોઈને 50 લાખ કરોડની લોટરી મળી, એ ખાઈ પીને ઉડાવી દે કે હું 2-5 ફોરેન ટ્રીપ કરી દઈશ, 2-5 વાર ફરવા ચાલ્યો જઈશ અને ઉડાવી દઈશ. અને કોઈ એમ કે થોડું ઇન્વેસ્ટ કરે, થોડુંક બધું જગા લઈ લે, એમ કરીને એને આખી જિંદગીનું સંભાળે. એમ જેમ આ રીતે કરે એમ મનુષ્ય જન્મ આવ્યો તો ભાઈ મને સમજણનો ભાવ મળ્યો છે, મને ધર્મ મળ્યો છે, તો હું એવી રીતે વાપરું કે આને ઇન્વેસ્ટ કરું તો આઈ વિલ ગેટ મોર રિટર્ન્સ. મારે જે પરમપદ પામવું છે, મોક્ષ પદ પામવું છે, એમની એ જો સમજણ આવે તો પછી એને અનુરૂપ વિચાર કરે મારે શું કરવું જોઈએ, મારે શું આરાધના કરવી જોઈએ, મારે માટે શું સાચું અને શું ખોટું. આમ કરવાથી મારો આત્મા દુર્ગતિમાં જઈ શકે, આમ કરવાથી મારો આત્મા ઉપર જઈ શકે. આ બેનો સમજણ જો આવે તો પછી એને એમ થાય કે મારે આગળ વધવું હોય તો મારે કોનો હાથ લેવાનો, કયા સુગુરુનો હાથ લેવાનો જે મને ભગવાન સુધી પહોંચાડે. કારણ કે આ એક લિંક છે. ધર્મ એમ કહેવાય ને કે દેવ ગુરુ ધર્મ એમ કહેવાય છે. તો દેવ એટલે ભગવાન અને ધર્મ એટલે જેનાથી તમે આગળ વધો. તો ગુરુ વચ્ચે છે. એ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ગુરુ તમને હાથ જાલી અને ભગવાન સુધી પહોંચાડે. કારણ કે અલ્ટિમેટ એમ ઇઝ આપણે ભગવાન બનવાનું છે. તો ગુરુ એવા હોવા જોઈએ કે પોતે ધર્મ ભગવાનને માનતા હોય અને ભગવાનની આજ્ઞા માનતા હોય. એ તો કોઈ ગુરુ શું મારો ચોખ્ખો ચાલે છે તો આમ આવી જાય, મારે માટે આમ કરી લે. તો દેટ ઇઝ યુ હેવ ટુ ડિસાઇડ વિચ ઇઝ સુગુરુ કોણ. જે પોતાનો ચોખ્ખો ચલાવે એ કે મારો આ બ્રાન્ચ છે, ચલો આમ કર, આ બધું કર ને મારું સારું થાય. કે ભગવાને આ આજ્ઞા આપી છે એ રીતે આમ કરવાથી મારું બી કલ્યાણ થશે, તારું બી કલ્યાણ થશે. હું બી આ ફોલો કરું છું, તું બી આ રીતે ફોલો કર. તો એ ઓલવેઝ સુગુરુ હોય તે એને એવી રીતે ધર્મમાં જોડે કે જો દેવ આ છે, આ રીતે તું આરાધના કરશે તો તું પણ દેવ સુધી પહોંચી શકશે, તું બી મોક્ષ સુધી પહોંચી શકશે. એ સાચા સુગુરુ. એને બદલે એવા ઘણા હવે પંથો ને બધા નીકળ્યા છે કે પોતાનો ચોખ્ખો ને બધું ચલાવે, અલ્ટિમેટલી જે એમ છે એ તો ખોવાઈ જાય. દે વિલ સે કે ડુ ધીસ ડુ ધેટ, આ દોરો આ લગાવ, આ લગાવ. આ બધા કરવાથી તો કે તારો આ તકલીફ દૂર પડશે, આ તકલીફ. પણ એ તકલીફ તો કેટલી ગઈ ને કેટલી આવી. 5 તકલીફ દૂર થશે, 50 બીજી આવશે. દેટ ઇઝ નોટ ધ એન્ડ. એન્ડ તો થવાનો જ નથી. 5 વાર તમને કંઈક સુખ મળશે, પછી 5 વાર દુઃખ મળશે, પછી 5 વાર સુખ મળશે. દેટ ઇઝ એન્ડલેસ સાયકલ ગોઈંગ ઓન. એ ગુરુ એવા હોય તો એને સમજાવે કે આ સાયકલમાંથી તારે બહાર નીકળવું કામ. પણ તો અગર આ ધર્મ ને બધાની બહુ સમજ નહીં હોય, બીકોઝ હવે ડિફિકલ્ટ છે ને, લાઈક ઘણા રચ્યા હોય એન્ડ ઇવન અગર ધર્મની સમજ લાવવી હોય દેન ઓલ્સો રિક્વાયર સમ કાઇન્ડ ઓફ ગુરુ. નોટ મે બી નોટ ફૂલ ગુરુ, પણ સમવન એલ્સ કે તમને આ જ્ઞાન આપી શકે. તો મે બી સમવન ડઝન્ટ હેવ. તો બેઝિકલી જસ્ટ ધર્મનું સમજ્યા કરવાનું અને ધર્મનું સમજવા માટે ક્યાં જવાનું, અને બીજી કોઈ સાયન્સ છે ગુરુની અપાર્ટ ફ્રોમ? અમે ધર્મની સમજ નહીં હોય તો શું કરવાનું? સમજ લેવાની. જેવી રીતે આપણને કોઈ વાર ઇન્ટરેસ્ટ હોય કે મારે એક બિઝનેસ કરવો છે, મારે એક સ્ટોક માર્કેટમાં કરવું છે, તો હું સમજણ લેવાની કોશિશ કરું. મને ન સમજણ હોય તો કોને સમજણ છે? જે સ્ટોક માર્કેટમાં જે સક્સેસ થયો હોય
હું એને ટ્રાય કરું કે ભાઈ આ કેવી રીતે સક્સેસ થયો, શું કરવા જોઈએ, મારે શું મહેનત કરવી જોઈએ, મારે શું તકેદારી રાખવી પડે, ક્યાં નુકસાન થઈ શકે, કઈ ચીજ કરે તો નુકસાન થાય, એ બધું પ્લાનિંગ કરે. એ રીતે પૂરી મહેનત બી કરે. એ રીતે આ બી એક ઇમ્પોર્ટન્ટ ચીજ છે. જો આત્માને સમજો હોય માણસ તો એ વિચાર કરે મારે તો આના માટે કંઈ બહુ જરૂરી છે, વોટ આઈ શુડ ડુ. એટલે એ કોઈ બી ધર્મની એક્ટિવિટી કરે ને તે પહેલા ગુરુને ફોલો કરે. અચ્છા, અત્યારના શરૂઆતમાં જ્યારે કોઈ બી ગુરુ પાસે કંઈક જ્ઞાન મળે કે વ્યાખ્યાન સાંભળે કે પ્રવચન સાંભળે તો એને ધીરે ધીરે સમજાય, થોડું વાંચન કરે તો એનાથી ધર્મનું શું સ્વરૂપ છે, ધર્મ શેને માટે કરવાનો, તો દુન્વયી સુખ માટે ધર્મ કરવાનો કે મારા આત્મા માટે કરવાનો, કે કોઈ બી એક્ટિવિટી કરવા આત્મા સેન્ટર્ડ એક્ટિવિટી હોવી જોઈએ કે ઇટ શુડ બી એક્ટિવિટી શુડ બી સેન્ટર્ડ ઓન માય મટીરિયલ વેલબિંગ. મને આ તકલીફ છે, આ થઈ જાય તો મારું સારું, એને માટે ધર્મ કરવું. એવું ધર્મ એ કારણ કે તકલીફો તો ઘણી બધી આવી જિંદગીમાં અને આવ્યા કરે. એ ચીજમાં થોડું ઘણું એટલે શું ઇનિશિયલ સ્ટેજ હોય ને ત્યારે ધર્મ કરવા માટે કદાચ આમ બી વિચારે કે ચલો હું ભગવાનને પાસ જઈશ તો શાંતિ મળશે, આમ તેમ. પણ જ્યારે જરાક જો એ સિરિયસ થાય, સમજણના સ્ટેજમાં આવે, ટ્રાય ટુ રીડ, ટ્રાય ટુ હિયર, ટ્રાય ટુ લર્ન અબાઉટ ધર્મ, દેવનું સ્વરૂપ શું, અરિહંત ભગવાન કેવા, અરિહંત ભગવાન અરિહંત કેવી રીતે બન્યા, એમણે બી દીક્ષા લીધી, એમણે બી ઘણા કષ્ટ સહન કર્યા, તો શેને માટે સહન કર્યા? કે એને કંઈક અચીવ કરવું હતું, એને મોટી ચીજ અચીવ કરવી હતી. નાના નાના દુઃખને એ દુઃખ ગણકારતા નહોતા. આ ચીજ જ્યારે સમજણમાં આવે ત્યારે આપણે એમ થાય કે દુઃખ તો સારા છે, કે આ દુઃખ હોય તો મારા કર્મ જાય છે. જો હું શાંતિથી સહન કરું તે દુઃખથી મારા કર્મ ઓછા થાય છે. એને બદલે હું દુઃખ આવે અને હું હાઈ વોય કરું, અરે મને કંઈ કરો, મને કંઈ કરો, તો એ કર્મ તો છે જ, સહન કરવા જ પડશે. એની સાથે બીજા કર્મ બંધાય જે ફ્યુચરમાં પાછા સહન કરવા પડે. એટલે જ્યારે જીવ સમજે કે આ દુઃખ કેમ આવ્યું, કે મેં પોતે ઇન્વાઇટ કર્યું હતું, મેં કંઈક પાપ કર્યું હતું અને એક દુઃખ આવ્યું, કોઈક સુખ આવ્યું તો મેં કંઈ સુકૃત કે કંઈ સારું કર્યું હતું અને મને સુખ આવ્યું. તો સુખ આવ્યું તો સુખમાં છકી ન જાય, એમ સમજે કે ભાઈ હું તો જૂનું ખાઉં છું, હમણાં નવું શું, વોટ આઈ શુડ ડુ. મેં પાસ્ટમાં કંઈક કર્યું હતું, આજે કંઈક સારું મળે છે મને, એ ફ્યુચરમાં શું મળે શેને માટે હું કરું. તમે કીધું દેવ, ગુરુ અને ધર્મ, તો એ જ્યારે સમજણ પડે એને જ સમ્યક દર્શન કહેવાય છે. હા, એ જ્યારે એને સમજણ પડે કે કેમ, કયા દેવ, ગુરુ કયા અને કયો ધર્મ સાચો. કારણ કે ધર્મ તો ઘણા છે, બધા કે હું ધર્મ કરું છું. આખી દુનિયામાં જોશો બધા કંઈ ને કંઈક ધર્મ કરે છે, પણ સમજીને કેટલા કરે છે એ વિચારવાની જરૂર છે, અને શેને માટે કરે છે. ઘણા જણ એમ જ કરે કે ભાઈ આ ચીજ સારી થઈ જાય, તમે આ કરો એટલે તમારું આ થાય. પેલું એક જાતનું ટ્રેડ છે. ચલો તમે આ ગાયને બચાવી દો તમારું આ સારું થઈ જશે, તમે આમ કરો તમારું આમ થઈ જશે. દેટ ઇઝ અ ટ્રેડ. ઇટ ઇઝ નોટ. ધર્મ તો નિસ્વાર્થ ભાવે કરવાનો, તમારા આત્માના એકાંત કલ્યાણ માટે કરવાનો. તો જ્યારે આત્મા શબ્દ જ સમજાતો નથી, શરીર અને મારું મટીરિયલ વેલબિંગ એ જ મને સમજાય છે, મને શરીર સિવાયને કઈ આત્મા છે એવું સમજણ જ ન પડે તો હું સાચો ધર્મ કરી ક્યાં શકું, વિચારી ક્યાં શકું. એટલે એ સ્ટેજ માટે એને માટે ધર્મ સાંભળવો અને ગુરુ પાસે સાંભળવું બહુ જરૂરી છે. તો કેટલા તો આત્મા તમે નામ સાંભળવું હોય તો તમને કોઈ એમ પ્રતીતિ ન હોય, તમને એમ થાય નહીં કે આત્મા શું. મને તો એમ થાય કે આજે મેં શું ખાધું, શું પીધું, મને શું મળશે, શું નહીં મળે. દેટ ઇઝ ધ એન્ડ ઓફ ધ થિંગ. એટલે મેક્સિમમ લોકોને આ જ છે, શું ખાધું, શું પીધું, શું મળશે, શું તકલીફ છે, તકલીફ કેમ દૂર થાય, મને બહુ સારું સારું થાય. તો દેટ ઇઝ ઓલ એ વેરી વેરી જેને કહેવાય કે બહુ સોચ બહુ લિમિટેડ છે, કે આત્મા સુધી પહોંચી જ નથી. પહેલા તો એ સુધી પહોંચવાની જરૂર છે. જો એ સમજાય તો પછી એને સમજાય મારે ધર્મ કરવો છે ને માટે. ઓકે, સારું, તમે સારું કીધું. ઓકે, એકચ્યુઅલી ઘણી વાર એવું છે ને કે આ ચીજ લોકોને અપીલ ન કરે, પણ જ્યારે બી આત્માનું કલ્યાણ થશે ત્યારે આ વિચાર આવવો જ જોઈશે, તો જ કંઈક આગળ વધશે.